નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનનો પાઠ ત્રીજો છે, રેસાથી કાપડ સુધી, તેમનો અભ્યાસ કરવાનો છે. આ ભાગ ત્રીજો છે. આગળના બે પાઠ તમે ન જોયા હોય તો તમે જરૂરથી જોઈ શકો છો. મિત્રો, આગળના બે પાઠ થઈને પ્રશ્ન નંબર 1 થી 4 આપણે બનાવ્યા છે. આ પાઠમાં આપણે પ્રશ્ન નંબર 5 થી 10 જોવાના છે અને સ્વાધ્યાય પોથીમાંથી પ્રશ્ન જવાબ સ્વરૂપે આ વિડીયો રહેશે. પ્રશ્ન જવાબ સ્વરૂપે એટલે કે ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દરેક પ્રશ્ન વ્યવસ્થિત સમજાઈ જાય અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓને એકને એક વસ્તુ વારંવાર પ્રશ્ન જવાબમાં આવે એટલે યાદ રહી જાય, પાકી થઈ જાય. એના માટે મિત્રો પ્રશ્ન જવાબ સ્વરૂપે આપણે આ શીખીએ છીએ. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઇક કરજો તથા તમારા ફ્રેન્ડ સર્કલમાં મિત્રો સુધી જરૂરથી શેર કરજો. ચાલુ કરીએ. મિત્રો, આપણી સમક્ષ પ્રશ્ન નંબર 5 આવી ચૂક્યો છે. ચાલો જોઈ લઈએ. તો કે ઊન મેળવવા ઘેટાના વાળની કટાઈ ગરમ ઋતુમાં કરવામાં આવે છે, સમજાવો. મિત્રો, મારી ભાષામાં તમને આ પ્રશ્ન સમજાવું. તો કે મિત્રો, જો ઘેટાના વાળ ઉપર ઊન શું કામે હોય, પહેલાં તો તે આપણે સમજવું જોશે. તો કે મિત્રો, આ જે ઊનવાળા ઘેટા હોય છે ઝાઝા ભાગે બર્ફીલા પ્રદેશોમાં રહીએ. આ બર્ફીલા પ્રદેશોમાં તેમના શરીર ઉપર વાળ એટલા માટે હોય છે કે તે ઠંડીથી રક્ષણ મેળવી શકે. જો ઠંડીની ઋતુમાં તેમના વાળ કાપી લેવામાં આવે તો તેમને ઠંડીથી રક્ષણ મળે નહીં અને તે મૃત્યુ પામે. પરંતુ ગરમીની ઋતુમાં તેમના વાળ કાપવામાં આવે તો એમને કશો ફરક પડે નહીં. એટલે ગરમીની ઋતુમાં તેમના વાળ કાપવામાં આવે છે. ઘેટાના વાળ ઠંડીની ઋતુમાં હૂંફ આપે છે. જો ઠંડીની ઋતુમાં ઘેટાના વાળની કટાઈ કરવામાં આવે તો ઘેટાને રક્ષણ મળે નહીં. ગરમ ઋતુમાં ઘેટાને ઠંડીથી રક્ષણ મેળવવાની જરૂરિયાત હોતી નથી. ઊન મેળવવા માટે ઘેટાના વાળની કટાઈ ગરમ ઋતુમાં કરવામાં આવે છે. અહીંયા મિત્રો નહીં આવે છે, લખ્યું છે ત્યાં. આમના પછીનો પ્રશ્ન મારી ભાષામાં જ આપણે આખો સમજશું. આમાં લખ્યો છે તેમ જોશું નહીં. રેશમના તાર મેળવવા માટે રેશમના કોશેટોને ઉકળતા પાણીમાં નાખવામાં આવે છે, સમજાવો. મિત્રો, રેશમના તાર બનાવવા માટે જે રેશમના કોશેટો હોય, મિત્રો, આ કોશેટોને ગરમ પાણીમાં નાખી દો તમે તો આ કોશેટોમાંથી અંદરની જે રચના હોય એ બહાર આવી જાય અને આ રેશમનો જે આજુબાજુનો ભાગ હોય એ અલગ થઈ જાય. એટલે મિત્રો તેમને ગરમ પાણીમાં નાખવામાં આવે છે. સાવ સરળ વસ્તુ છે. આગળ આપણે જોઈએ. હવે મિત્રો આવે છે પ્રશ્ન નંબર 6. તફાવતના બે મુદ્દા લખો. ઊન અને રેશમના મુદ્દા લખવાના છે. ઊન એટલે કે તે ઘેટાના વાળમાંથી મળતા રેશમમાંથી બને છે. ઘેટાના વાળમાંથી જે રેશમ મળે એમાંથી બને છે. અને ઊન છે એ ઘેટાના વાળમાંથી જે રેશા મળે છે તેમાંથી બને છે. અને રેશમ છે એ રેશમના કોશેટોમાંથી જે રેશા મળે એમાંથી બને છે. ત્યારબાદ આમાંથી શાલ, સ્વેટર, મફલર બનાવાય છે ઊનમાંથી. અને રેશમમાંથી રેશમની સાડી, પડદા વગેરે બનાવવામાં આવે છે. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 7 જોઈએ. ખરા ખોટા. ઊન એ ઉષ્માનું શું વાહક છે, એટલે કે એની અંદરથી ઉષ્મા પસાર થઈ શકે છે. તો કે ખોટી વસ્તુ છે. મિત્રો, ઊનમાંથી મિત્રો આપણે શાલ બનાવીએ, શાલ ઓઢીએ તો આપણને ઠંડી લાગે નહીં, કારણ કે ઉષ્માનું શું વાહક છે, આપણી ગરમી અંદર જ જળવાઈ રહે છે. ઊન સંશ્લેષિત રેશા છે. સંશ્લેષિતનો અર્થ શું થાય મિત્રો? માનવ સર્જિત, એટલે કે કૃત્રિમ વસ્તુ થાય. પરંતુ ઊન એ કુદરતી રેશા છે, એટલે ખોટું અહીંયા આવે. ત્યારબાદ ઊન એ રેશમ એ પ્રોટીનના બનેલા છે. ઊન અને રેશમ પ્રોટીનના બનેલા છે, તો કે સાચી વસ્તુ છે. કોશેટોમાંથી રેશમના રેશા મેળવવાની ક્રિયાને સિલ્વીકલ્ચર કહે છે, તો કે સાચું છે. ત્યારબાદ રેશમના કીડાની ઈયળ પછીની તરત જ અવસ્થાને રેશમનો પતંગિયું કહે, તો કે ખોટું. મિત્રો, ઈયળ પછીની અવસ્થા થાય આખું કોશેટો બને, એમાંથી મિત્રો પ્યુપા બને અને ત્યારબાદ મિત્રો જે પતંગિયું બને છે. ડીંભને કેટરપિલર પણ કહે છે, સાચી વસ્તુ છે મિત્રો. ડીંભ એટલે ઈયળ અને કેટરપિલર પણ કહેવામાં આવે છે. રેશમના કીડાનો ખોરાક સામાન્ય રીતે શેટુના પાન છે, તો મિત્રો 100% સાચી વસ્તુ છે, શેટુના પાન છે. કેવી રીતના એ આપણે આ વિડીયોના છેલ્લા પ્રશ્નમાં આપણે જોશું. મોસ્ટ આઈએમપી પ્રશ્ન રહેશે. જોઈએ 8મો પ્રશ્ન. ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રાણી રેશા છે. ઊન અને રેશમ પ્રાણી રેશા છે. બીજો પ્રશ્ન. રેશમના રેશા રેશમના કીડા ખાલી જગ્યામાંથી મળે, તો કે કોશેટોમાંથી મળે, રેશમના કોશેટો. મિત્રો, આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન હશે એ આપણે જોશું. રેશમના જે રેશા છે, રેશમ બનાવવાની જ રેશમના કીડામાંથી જે પતંગિયા બનવાની આખી ક્રિયા છે મિત્રો, એ આખી ક્રિયા આપણે ડિટેલમાં જોવાના છીએ. તમામ વસ્તુ માટે મોસ્ટ આઈએમપી રહેશે. ગમે તે પરીક્ષા હોય, કોમ્પિટિટિવ એક્ઝામમાંથી એની અંદરથી એમસીક્યુ બનાવી શકે. આપણે ડિટેલ પાકી કરી લીધી હોય તો એની અંદરથી ગમે તે એમસીક્યુ આવે ને આપણને આવડી જ જાય મિત્રો. અને ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એ પ્રશ્નો ઝાઝા ભાગની પરીક્ષાઓમાં મિત્રો પૂછાતો હોય છે, જેમાં આ પાઠ ત્રીજો હોય એમાં. ત્યારબાદ જોઈએ આપણે રેશમના રેશાના
રેસા રેશમના કીડાના ખાલી જગ્યામાંથી મળે, કોશેટામાંથી આપણે જોયું. ત્યારબાદ પશ્મિની શાલ ખાલી જગ્યાના વાળમાંથી બનાવવામાં, તો કે કાશ્મીરી બકરીમાંથી પશ્મિના શાલ બનાવવામાં આવે છે. અને કાશ્મીરી બકરીનું ઊન મિત્રો ખૂબ જ સારી ગુણવત્તાવાળું કહેવાય છે. ચોથું જોઈએ, ખાલી જગ્યાને ગરમ પાણીમાં મૂકી અને તેમાંથી રેશમના તાર છૂટા પાડવામાં આવે, તો કે રેશમના કોશેટામાંથી. મિત્રો ઘસવાની ક્રિયા, આ ઘસવાની ક્રિયામાં મિત્રો આવે કાપેલા ઊનને સાફ કરવાની ક્રિયા. અહીંયા સી લખેલું છે, એ ખોટું લખેલું છે. આ બંને આડા સવડામાં લખેલા છે. ત્યારબાદ શેતુરના પાંદડા એટલે કે રેશમના કીડાનો ખોરાક શિયાળો. હવે અહીંયા સાચું લખેલું છે. યાક એટલે કે બી ઊન આપતું પ્રાણી. કોશેટો એટલે કે એ રેશમનો તાર ઉત્પન્ન કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 છે જોઈએ. અને આ પ્રશ્ન મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન મેં કીધું તેમ રહેશે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 4 ગુણનો પ્રશ્ન છે, મોટો પ્રશ્ન છે. રેશમના કીડા એટલે કે પતંગિયાના જીવનચક્રની અવસ્થા વર્ણવો. આખી અવસ્થા વર્ણવવાની છે. આકૃતિમાં તમે ધ્યાન દેજો. હું આકૃતિમાંથી પહેલા મિત્રો તમને સમજાવી દઉં. સૌ પ્રથમ હોય ઈંડા. શેતુરના પાંદડા ઉપર સૌ પ્રથમ માદા રેશમનું પતંગી હોય તે ઈંડા મૂકે છે. ત્યારબાદ મિત્રો એમાંથી બને ડીંબ. શું બને? તો કે ડીંબ એટલે કે ઈયળ બને. ઈયળમાંથી મિત્રો કોશેટો બને. આ ઈયળ છે જેમ જેમ શેતુરના પાંદડા ખાય તેમ તેમ તે ખૂબ જ લાંબી થતી જાય છે. આ લાંબી ઈયળ આંઠડા આકારે, ઇંગ્લિશનો આંઠડો હોય એવા આંઠડા આકારે વીંટળાય અને આજુબાજુ આવી રીતના રેશમના તારનું આવરણ બનાવે. આ રેશમના તાર હવાના સંપર્કમાં આવીને સખત એટલે કે કઠણ થઈ જાય, એના કોશેટો કહીએ. આ રેશમના તારની અંદર મિત્રો કેવી રચના હોય? તો કે આ કોશેટોમાં પ્યુપા, આ પ્યુપા નામનું આવું દોરેલું છે, આવું શંખ જેવું, એવી રચના એમની અંદર આવેલી હોય છે. ત્યારબાદ મિત્રો આમાંથી પતંગિયું બને. આ પતંગિયું બને એટલે આ જે આજુબાજુનો કોશેટો હોય એને તોડી અને આ પતંગિયું બહાર આવે છે. અને આ માદા પતંગિયું ફરી પાછું ઈંડા મૂકતું હોય છે. હવે આમાં લખ્યું છે તેમ જોઈ. રેશમના પતંગિયાના જીવનચક્રની અવસ્થાઓ છે. પહેલું ઈંડું, ડીંબ, પ્યુપા, રેશમનું પતંગિયું. જોઈએ ઈંડું, તો કે રેશમના કીડાના જીવનચક્રની આ પ્રથમ અવસ્થા છે. ઈંડું પ્રથમ અવસ્થા છે. માદા રેશમનું પતંગિયું શેતુરના પાંદડા પર ઈંડા મૂકે છે. કેના પાંદડા ઉપર? તો કે શેતુરના. શેતુર નામનું ઝાડ છે, એમના પાંદડા ઉપર ઈંડા મૂકે છે. ત્યારબાદ બીજું આવે ડીંબ. ઈંડું સેવાઈને તેમાંથી ડીંબ બહાર આવે છે. ડીંબ એટલે કે ઈયળ બહાર આવે છે. તે શેતુરના પાંદડા ખાઈને ખૂબ જ મોટી થાય છે. 25 થી 30 દિવસ સુધી મિત્રો તે સતત શેતુરના પાંદડા ખાધા રાખે છે. અને આ પાંદડા ખાઈ લીધા પછી તે ખાવાનું છોડી દે છે અને સુષુપ્ત અવસ્થામાં બને છે. હવે જોઈએ ત્રીજું પ્યુપા, તો કે સુષુપ્ત કેટરપિલર. કેટરપિલર એટલે કે ઈયળ એટલે કે ડીંબ. આ સુષુપ્ત કેટરપિલર હવે ત્રીજી અવસ્થામાં પ્રવેશે છે. તે પોતાના માથાને અંગ્રેજી આંઠડા આકારમાં એક છેડેથી બીજા છેડે લઈ જાય છે. તે દરમિયાન કેટરપિલર પ્રોટીનના બનેલા તાંતણાનો સ્ત્રાવ કરે છે. કે મિત્રો આજુબાજુ પ્રોટીનના બનેલા તાંતણા કેના બનેલા હોય છે? તો કે રેશમના દોરા તાંતણા એ પ્રોટીનના બનેલા હોય મિત્રો. તાંતણા એટલે શું? તો કે પાતળો દોરો એને તાંતણા કહેવામાં આવે છે, તાંતણો કહેવામાં આવે છે. આ પ્રોટીનના બનેલા તાંતણાનો સ્ત્રાવ કરે છે. તે હવાના સંપર્કમાં આવતા સખત રેશમનો તાર બને છે. સખત એટલે કે થોડો કઠણ બને. કેટરપિલર રેશમના તાર વડે પોતાની જાતને ઢાંકી દે છે અને તે પ્યુપામાં રૂપાંતરિત થાય છે. તે આ રેશમના તારના આવરણને કોશેટો કહેવામાં મિત્રો આવે છે. ત્યારબાદ રેશમનો પતંગિયું પ્યુપાનો હવે પછીનો વિકાસ આ કોશેટોની અંદર જ થાય અને કોશેટોમાં થાય છે. અને કોશેટો પ્યુપામાં વિકસિત રેશમના પતંગિયા સ્વરૂપે આ કોશેટોને તોડી અને પછી આ પતંગિયા સ્વરૂપે બહાર આવે છે. મેં તો આશા રાખું છું કે આ વિડીયો તથા આગળના બંને પાઠ આ ચેપ્ટરના આપ સૌને ખૂબ જ ગમ્યા હશે. આખો પાઠ તમને ડિટેલમાં સમજાઈ ગયો હશે. દરેક જાતની પરીક્ષામાં તમને ખૂબ જ મિત્રો આ પાઠ ઉપયોગમાં આવશે. મિત્રો જો તમે આ વિડીયોને લાઇક ન કર્યો તો જરૂરથી લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બબાઈ જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ. કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી